નગરપાલિકામાં આ ટીમ આવી ત્યારે એક નેમ લઈને આવ્યા હતા કે ભુજ શહેરને આવતા ઉનાળે એકાંતરે પાણી દેવાનું, અને કચ્છની કુળદેવી આયાસાપુરાના આશીર્વાદથી આજે બારાપર યોજના સિવાયના વિસ્તારની અંદર ભુજમાં અમે એકાંતરે પાણી દઈ રહ્યા છીએ. આવનારા સમયની અંદર આ જ રીતે પાણીનો સપ્લાય થાય એ જોવા માટે અમે કટિબદ્ધ છીએ. ભુજની સુવિધા માટે જે 3 પાણીના ટાંકા હતા એ કમ્પ્લીટલી તૈયાર થઈ ગયા છે અને આવનારા સમયમાં એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. એટલે મને વિશ્વાસ છે કે આવનારા સમયની અંદર ભુજને પાણીની સમસ્યા આવે નહીં રહે, નહીં રહે, નહીં રહે.